આ જગ્યાની સ્પેશિયાલિટી કહું, 3 જ આઈટમ બનાવે છે પણ 3 જોરદાર છે. મિસળ પાવ, સેવ ઉસળ અને એમાં બી ભજીયાવાળા સેવ ઉસળ. અને કેટલા વર્ષથી આપણે આ જગ્યાએ? 2006માં હું ચાલુ કરેલું. આજે 18-19 વર્ષ થઈ ગયા. આ રેગ્યુલર સેવ ઉસળ છે ને? તમને તીખું ખાવું મીડિયમ આવે કહેજો. મીડિયમ. આ એમાં આવી ગયું દહીં, તરી અને ગ્રીન ચટણી. લીલી ડુંગળી છે કે લસણ? લીલી ડુંગળી ને દાણા. ઓકે. ક્વોન્ટિટી ખરેખર બહુ જોરદાર છે. અને છે ને પેલા આપણે એમને રેગ્યુલર એક બાઇટ છે ને ટેસ્ટ કરશું. ઓહો, ઘણી જગ્યાએ સેવ ઉસળ મિસળ ઘણી જગ્યાએ ખાધું છે. પહેલી જગ્યાએ છે પાઉં ખાવાનું મન નથી થતું, એમને બીજી બધી વસ્તુઓ ખાલી ખાવાનું મન થાય છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે સુરતમાં. મસ્ત પેટ પૂજા કરીને અત્યારે હવે આ પાછળની લિંક લઉં છું, કેમ કે અમે જ્યારે આવ્યા ત્યારે અહીંયા ફૂલ તડકો હતો અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જગ્યાની સ્પેશિયાલિટી કહું, 3 જ આઈટમ બનાવે છે પણ 3 જોરદાર છે. મિસળ પાવ, સેવ ઉસળ અને એમાં બી ભજીયાવાળા સેવ ઉસળ. અમે 3 વસ્તુ ટ્રાય કરી છે અને બહુ જૂની પેઢી છે. વધુ માહિતી આપણને જીત આપશે. જીત અહીંયા લોકલ સુરતનું ફૂડ એક્સપ્લોર કરાવે છે. પેજનું નામ શું છે આપણું? આપણા પેજનું નામ ઇન્સ્ટાગ્રામમાં સુરત લાઈવ ફૂડ, યુટ્યુબમાં છે કે ફૂડ સિરીઝ. આ જગ્યા આનંદભાઈ એવી છે કે આ જગ્યા રાકેશના સેવ ઉસળ બહુ જ ફેમસ છે. લોકો અહીંયા બહુ આગેથી ખાવા આવતા હોય. કામરેજ છે, વરાછા છે, અડાજણ છે, ત્યાંથી આવતા હોય છે. અને આ જગ્યાને કમસે કમ 17-18 વર્ષ જૂની જગ્યા છે અને ભાઈનો વ્યવહાર પણ ખૂબ જ સારો છે. લોકોને રિસ્પોન્સ બી સારો આપે અને તમને જેવું કેવું બનાવીને ખાવાનું આપે, તીખું મીડિયમ. અને બહુ એકવાર આવશો તમને ખાવાની વધારે મજા આવશે. ઓછા પ્રાઇસમાં વસ્તુ સારી ને ક્વોલિટી ક્વોન્ટિટી બંને સારું આપે. અને મેઇન હાઇલાઇટ કહી દઉં, ભાઈ પોતે જ છે ને મહારાષ્ટ્રીયન છે એટલે તમે સમજી જાઓ કે હાથમાં કેવો જાદુ હોય છે. આ આઈટમ એ જ ખાસ કરીને બનાવી શકે. હજી વાત નહીં કરીએ, 12-12:30 આસપાસ ભાઈ મને કહેતા હતા અહીંયા 5 તપેલા એ લોકોએ રાખેલા છે. એ બધો માલ પૂરો થઈ જાય 12-12:30 અહીંયા ભીડ ધીરે ધીરે. 12 વાગે તમે આવો ને તમારે અડધી કલાકનું વેટિંગ હોય ને, અડધી કલાક તો જ તમારે આવો ને એટલી બધી ભીડ લાગે. વહેલું આવી જવું, 9:30. ઓકે, હવે અંદર જઈએ અને ભાઈને મળીએ અને તમને બતાવીએ કેવી રીતે બને છે, ટેસ્ટ કરીને આગળ જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ મોટાભાઈ તમારું? રાકેશ. અને અહીંયા ટાઈમિંગ શું હોય છે? સવારે 9:30 થી બપોરે 3 વાગ્યા છે. ઓકે, અને એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? લાલ દરવાજા પીપળા સિરા ચાર્જિંગ પોઈન્ટની પાછળની ગલી. ઓકે, અને કેટલા વર્ષથી આપણે આ જગ્યાએ? 2006માં હું ચાલુ કરેલું. આજે 18-19 વર્ષ થઈ ગયા. ઓકે, તમે જ ચાલુ કર્યું હતું અહીંયા? અને આ સેવ ઉસળ ને મિસળ બે લખ્યું છે એટલે બે અલગ અલગ વસ્તુ રાખી છે? હા, મિસલમાં ચેવડો ને એ બધું આવશે. ઓકે. સેવ ઉસળમાં ગાંઠિયા ને ભજીયાવાલીમાં ભજીયા ગાંઠિયા પાપડી 3 વસ્તુ. ઉસળમાં? હા, સેવ ઉસળ ને ભજીયા ઉસળમાં. અચ્છા, ભજીયા ઉસળ એ અલગ છે? અલગ છે. ટોટલ કેટલી આઈટમ થઈ? 3 આઈટમ. 3 આઈટમ. ઓકે. અને સૌથી વધારે લોકો શું ખાવાનું પસંદ કરે? બધું જ પસંદ કરે, જેને જે ભાવે એ લે. કોઈ ગ્રેવીમાં ખાવું હોય તો સેવ ઉસળ લે, પેલું સૂકું બેલ જેવું તો ભજીયાવાલી લે એમ. ઓકે. એક સેવ ઉસળ બનાવજો. ઓકે. આ રેગ્યુલર સેવ ઉસળ છે ને? તમને તીખું ખાવું મીડિયમ આવે કહેજો. મીડિયમ. આ એમાં આવી ગયું દહીં, તરી અને ગ્રીન ચટણી. લીલી ડુંગળી છે કે લસણ? લીલી ડુંગળી ને દાણા. ઓકે. ઓકે, કસ્ટમરની બને છે? ના, તમારી છે. ઓકે. જો આ બીજી એક ગ્રીન છે, એ અલગ ગ્રેવી છે ચટણી. રેડ ઠેસો. શું છે? ઠેસો. ઓકે. મરાઠીમાં ઠેસો. આ મિસળ બને છે. આવી ગયું દહીં, તરી, લસણ, સેવ. ઇન્સ્ટાગ્રામ ઉપર @drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં રીલ શૂટ થઈ ગઈ છે, જોરદાર ટેસ્ટ છે. છતાંય હવે આપણે પ્રોપર ડિશ બનાવીને ખાશું. આ છે એમનું સેવ ઉસળ જે રેગ્યુલર ડિશ છે એની, અને આની કિંમત છે 35 રૂપિયા. અને આ છે એમના ભજીયાવાળા સેવ ઉસળ જેની કિંમત છે 50 રૂપિયા. બંને સાથે છે ને પાવ, સલાડ, લીંબુ એ બધું આપેલું છે. કોમ્પ્લિમેન્ટરીમાં એ લીંબુ, મસાલો, મીઠું જેને ઉપરથી છાંટવું હોય નાખી શકે છે. ક્વોન્ટિટી ખરેખર બહુ જોરદાર છે. અને છે ને પેલા આપણે એમને રેગ્યુલર એક બાઇટ છે ને ટેસ્ટ કરશું.
ઓહો જોરદાર ભાઈ. હકીકત આમાં કાંઈ માથેથી ઉમેરવાની જરૂર જ નહીં નહીં નહીં. તો એ તમને પૂછે તમારે કેવું ખાવું છે, તીખું મીડિયમ મોરું, તમે જેવું કે તે ચટણી નાખીને આપે. અને ભાઈનો વ્યવહાર પણ બહુ મજા આવે એવો છે. ના બહુ સારો લોકોને રિસ્પોન્સ સારો આપે. સપોર્ટિવ હા સપોર્ટિવ છે. આ પાઉં સાથે પછી એમનું હા ભજીયાવાળો. સેવ ઉસળ મિસળ 3 વેરાયટી રાખે છે. ચીઝવાળું કોઈને ખાવું હોય તો એ પણ બનાવી દે, કોઈને ચીઝ બટરવાળું ખાવું હોય. સુરત જે એટલે એ તો વ્યવસ્થા હોવી જ જોઈએ. હા એમ એટલે ટૂંકમાં એ ખાવાવાળા બહુ ઓછા હોય ચીઝવાળા, પણ આ તો કોઈ પણ એવું ખાવું હોય જેમ ટ્રેડિશનલ તો ચીઝ પણ આ નાખી દે. લોકો હાથે જ ખમણી નાખે ના કે ભીડીમાં ટાઈમ ન હોય એટલે સાથે ચીઝ ખમણીને આપી દે. ઘણી જગ્યાએ સેવ ઉસળ મિસળ ઘણી જગ્યાએ ખાધું હોય છે. પહેલી જગ્યાએ છે પાઉં ખાવાનું મન નથી થતું, એમને એ જ બધી વસ્તુઓ ખાલી ખાવાનું મન થાય છે. સુરતમાં તમે આવો ને તો હારામારી વસ્તુ હોય ને તો એક જગ્યાએ અહીંયા મળશે તમને આ વસ્તુ. સેવ ઉસળ મિસળ પાઉં ખાવા હોય તો ઓછા પૈસા, વસ્તુ સારી ને ક્વોલિટી ક્વોન્ટિટી બંને ક્વોન્ટિટી તો એક ડીશ બે સેવ ઉસળમાં 2 વ્યક્તિ પાર્સલમાં આરામથી ખાઈ લે, એટલું બધું પાર્સલમાં આપે. લોકોને ઘટે જ નહીં એટલા માટે. હવે આગળ મજા લઉં છું. બાજુમાં જો ભાઈ જે જમતા હતા ને મિસળ ખાતા હતા, કેવો છે ટેસ્ટ ભાઈ? એક નંબર. સેવ ઉસળ કાયમ ખાવું છે, આજે મિસળ ટ્રાય કર્યા, મજા આવી. હવે અમે આ વિડીયોને વિરામ આપી છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો તો બીજા લોકો સુધી શેર કરી દો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ જગ્યા કોણ કોણ નાસ્તો કરવા આવેલા છો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય ભારત.